વિડીયોની અંદર ટ્રેલર જોઈ રહ્યા છો. આ 2 વ્હીલ ટ્રેલર મોટા ટ્રેક્ટરનું 90 ફૂટનું ટ્રેલર છે. દિનેશભાઈને સાવ ઓછી કિંમતમાં વેચવાનું છે. ટ્રેલર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, કેમ કે કિંમત સાવ ઓછી રાખેલી છે. ટ્રેલરની આગળ હું તમને બધી માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો, અને તમારે આ ટ્રેલર લેવું હોય તો તાત્કાલિક દિનેશભાઈનો કોન્ટેક કરજો, કેમ કે અમુક જ ટાઈમની અંદર ટ્રેલર વેચાઈ જશે. વિડીયો પૂરો જોજો તમે. આ આગળ હું તમને ટ્રેલરની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો, ડીઆર કિસાન હેલ્પ. ટ્રેલર છે વેચવાનું છે. 90 ફૂટનું મોટા ટ્રેક્ટરનું ટ્રેલર દિનેશભાઈને વેચવાનું છે. ટ્રેલર એકદમ સારું છે. અત્યારે સારા કન્ડિશનમાં ટ્રેલર છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા પણ સારો કલર કરેલો છે ટ્રેલરની અંદર. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ ટ્રેલરનું કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પેલા ટ્રેલરના ઓનર દિનેશભાઈનો કોન્ટેક કરી લેજો. દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેલર જો તમે રૂબરૂ જોવા જાવ તો દિનેશભાઈનો કોન્ટેક કરીને જજો, કે ટ્રેલર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. સાવ વ્યાજબી ભાવે ટ્રેલર પણ મળી જશે. કિંમતની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેલરના. બાકી તમને ડોક્યુમેન્ટ કમ્પ્લીટ જોવા મળશે. કાગળિયા વાળું આ ટ્રેલર છે. વધારે માહિતી માટે દિનેશભાઈનો કોન્ટેક કરી લેજો, કેમ કે ટ્રેક્ટર તાત્કાલિક વેચાઈ પણ જશે. આ 90 ફૂટનું ટ્રેલર છે અને સડો નથી ટ્રેલરની અંદર. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. કિંમત 1,10,000 આ અંદાજિત કિંમત છે. રૂબરૂ સ્થળ ઉપર હજુ દિનેશભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ કરી આપશે. કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો બોટાદ અને કાનિયાડ ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો દિનેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો તમે જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે જ નંબર મળી જશે. અને જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. દિનેશભાઈ નામ હશે. 93 વાળા નંબર પર ફોન કરી આ 2 વ્હીલ ટ્રેલર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.